મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આગળના વિડિયોમાં આપણે જોયું કે કિરણબેન કેટલો નફો કમાય છે. હવે આજે આપણે કેટલાક ગુણાકારના દાખલાઓ માટે કેટલીક નવી રીતો જોઈશું. તો ચાલો જોઈએ ગુણાકારની નવી રીત. મિત્રો, તો હવે જોઈએ આપણો પહેલો ગુણાકાર 142 ગુણ્યા 5. હવે મિત્રો, આપણે શું કરીશું, જે આ 142 આપ્યા છે એ 142 ને 3 ભાગમાં વિભાજીત કરશું. કેટલા ભાગમાં? 3. કારણ કે અહીંયા કેટલી સંખ્યા છે? 1 2 અને 3 સંખ્યા છે. આ 3 સંખ્યાને આપણે વિભાજીત કરીશું. તો કેટલા આવશે? પહેલા 1. હવે જો એકમ, દશક અને 100, તો 1 કોના સ્થાનમાં છે? 100 ના સ્થાનમાં, એટલે 100 પ્લસ 4. હવે 4 કોના સ્થાનમાં છે? દશકના સ્થાનમાં છે, એટલે કે 40. અને પ્લસ 2, તો 2 કોના સ્થાનમાં છે? એકમના સ્થાનમાં, એટલે 2. હવે આમ જોવા જોઈએ તો આપણે 100 પ્લસ 40 પ્લસ 2 બરાબર કેટલા થઈ જશે? 142. હવે આ 5, તો 5 ને આપણે છૂટા નથી પાડવાના, કારણ કે 5 તો 1 જ છે. ચાલો, તો હવે નવી કઈ રીતે એની ગણતરી થાય તે આપણે જોઈએ. સૌથી પહેલા આપણે આ રીતે કોષ્ટક પાડીશું. શું પાડીશું? કોષ્ટક પાડીશું. હવે એમાં 3 ભાગ કરીશું. કેટલા? 3 ભાગ કરીશું. પહેલા ભાગમાં આપણે અહીંયા લખીશું 100, અહીંયા લખીશું 40 અને અહીંયા લખીશું 2, જે આપણે છૂટા પાડ્યા છે. હવે બીજા કેટલા છે? ફક્ત 5 જ છે, બરાબર. તો અહીંયા ગાડી આપણે લખીશું 100 અને ગુણ્યા 5. પછી અહીંયા કેટલા છે? 40. 40 ગુણ્યા 5. અને અહીંયા કેટલા છે? 2, એટલે કે 2 ગુણ્યા 5, બરાબર. હવે આપણે ગુણાકાર કરી. હવે અહીંયા જો 5 ગુણ્યા 1 એટલે કેટલા આવશે? 5. અને કેટલા જીરો છે? 2, બરાબર 500. એટલે 100 ગુણ્યા 5 બરાબર 500. હવે અહીંયા જો 5 ચોક કેટલા થશે? 20. 5 ચોક 20 અને આ 1 0, એટલે 40 ગુણ્યા 5 કરીએ તો આપણો જવાબ કેટલો આવશે? 200. અને અહીંયા જુઓ, 2 ગુણ્યા 5 એટલે કે 5 2 બરાબર 10. તો અહીંયા કેટલા આવી ગયા? 10 આવી ગયા. હવે આપણને જે આ સંખ્યા મળી છે 500, 200 અને 10, એનો આપણે શું કરીશું? સરવાળો કરીશું. તો સૌથી પહેલા આપણે લખીએ 500 પ્લસ 200 પ્લસ કેટલા છે? 10, એટલે કે 0 અને 1. હવે જો આપણે સરવાળો કરીએ તો 0 0 0 0 1 એટલે 1, 5 ને 2 7. તો આપણો જવાબ કેટલો આવી ગયો? 710. તો આપણે 142 ગુણ્યા 5 કરીએ તો આપણો જવાબ આવશે 710. હવે આ જ દાખલાને આપણે બીજી એક રીતે જોઈએ. તો હવે આપણે જોઈએ બીજી રીત. હવે અહીંયા આપણે 142 ને છૂટા પાડેલા છે, બરાબર. તો સૌથી આ પહેલા આપણે લખી દઈશું 142 ગુણ્યા 5. હવે અહીંયા લખીશું 100 ગુણ્યા 5, પછી કેટલા છે? 40. 40 ગુણ્યા 5 અને પછી કેટલા છે? 2 ગુણ્યા 5. તો આ રીતે હવે આપણે ગુણાકાર કરીશું. ગુણાકાર કરીએ. જો 5 નો 0 સાથે ગુણાકાર 0, આ 5 નો 0 સાથે ગુણાકાર 0 અને 5 એકા 5. હવે 5 નો 0 સાથે ગુણાકાર 0, 5 ચોક 20. હવે 5 દુ 10. હવે આ જે સંખ્યા આપણને મળી છે એનો આપણે શું કરીશું? સરવાળો. તો 0 0 0 એટલે 0, 0 0 0 1 એટલે 1, 5 ને 2 7. તો આપણો જવાબ આવી ગયો 710. તો આ રીતે કરીએ તો પણ આપણો જવાબ કેટલો આવ્યો? 710. અને અહીંયા પણ આપણો જવાબ 710, એટલે કે આ આપણો દાખલો સાચો છે. બીજો એક દાખલો જોઈએ. 206 ગુણ્યા 4.
तो सौथी पहला आपणे आ 200 ने छूटा करी દઈએ, એટલે કે 200 બરાબર પ્લસ 0 ની સ્થાન કિંમત 0 અને 6 ની સ્થાન કિંમત 6, આપણે આ રીતે પણ લખી શકીએ કે 2 ની સ્થાન કિંમત કેટલી થશે 200, 0 ની સ્થાન કિંમત 0 અને 6 ની સ્થાન કિંમત 6, અને કેટલા વડે આપણે ગુણાકાર કરવાનો છે 4, તો 4 ને છૂટા પાડવાની જરૂર નથી. હવે આપણે કોષ્ટક પાડી દઈએ. ચાલ પહેલા 200 0 અને 6 અને અહીંયા 4, તો પહેલા આપણે કરીશું 200 ગુણ્યા 4, અહીંયા 0 ગુણ્યા 4 અને અહીંયા 6 ગુણ્યા 4. હવે જુઓ 4 2 8 અને 2 0, 4 સાથે 0 નો ગુણાકાર કેટલો આવશે 0 અને 6 6 24. હવે આ જે આપણને સંખ્યા મળી છે એનો આપણે શું કરીશું સરવાળો, એટલે કે 800 પ્લસ 00 પ્લસ કેટલા છે 24, હવે એનો સરવાળો 004 બરાબર 4, 002 બરાબર 2 અને આ 8, તો આપણો જવાબ કેટલો આવી ગયો 824. હવે આ જ દાખલાને આપણે ફરીથી બીજી રીતે જોઈએ. તો જો આપણે લખી દઈશું પહેલા 206 ગુણ્યા 4, ત્યાર પછી શું લખીશું 200 ગુણ્યા 4, 00 ગુણ્યા 4 અને 6 ગુણ્યા 4. હવે આગળ 4 સાથે 0 નો ગુણાકાર 0, 4 સાથે 0 નો ગુણાકાર 0 અને 4 2 8, 4 સાથે 0 નો ગુણાકાર 0, 4 સાથે 0 નો ગુણાકાર 0, હવે 4 6 24 અને જે સંખ્યા મળી એનો શું કરવાનું સરવાળો, એટલે કે 4 2 અને 8, તો આપણો જવાબ આવી ગયો 824. તો બીજો એક દાખલો જોઈએ 45 ગુણ્યા 24. હવે જુઓ આ 45 અને 24 બંનેની અંદર બે બે રકમ આપેલી છે, એટલે આપણે સૌથી પહેલા 45 ને છૂટા પાડીએ, તો 40 પ્લસ 5 બરાબર, પછી આપણે 24 ને છૂટા પાડીએ તો કેટલા આવશે 20 પ્લસ 4 બરાબર. આપણે ગણતરી કરીએ, અહીંયા કેટલા આવશે 40 અને 5, અહીંયા કેટલા છે 20 અને 4, તો સૌથી પહેલા આપણે અહીંયા કેટલા લખીશું 40 ગુણ્યા અહીંયા કેટલા આપ્યા છે 20, હવે જુઓ અહીંયા કેટલા છે 5 ગુણ્યા અહીંયા 20, એટલે 5 ગુણ્યા 20, હવે જુઓ અહીંયા કેટલા આપ્યા છે 4 અને અહીંયા 40, એટલે કે 40 ગુણ્યા 4, અહીંયા 5 ગુણ્યા કેટલા આપ્યા છે 4. હવે જે આ ગુણા આવી છે સંખ્યા એનો આપણે શું કરીશું ગુણાકાર, તો બરાબર 2 6 કેટલા થશે 8 અને આ 2 0 એટલે કેટલા આવી ગયા 800 બરાબર, અહીંયા જોઈએ 5 2 10 અને આ 1 0 એટલે 20 50 100. હવે અહીંયા જુઓ 4 6 કેટલા થશે 16 અને આ 1 0 એટલે કેટલા થયા 160 અને અહીંયા 5 6 20. તો હવે મિત્રો આપણને ગુણાકાર કરતા જે જવાબ મળ્યો છે એ જવાબનો હવે આપણે શું કરીશું સરવાળો કરીશું, એટલે કે 800 પ્લસ કેટલા છે 100 પ્લસ કેટલા છે 160 પ્લસ કેટલા છે 20. હવે સરવાળો 0 6 ને 2 8,
आठ ने एक नौ, नौ ने एक दस, तो आपनो जवाब केटलो आवी गयो 1080। हवे आज दाखला ने आपणे बीजी रीते जोईए, तो जोईए बीजी रीत। तो अहीं केटला आप्या छे 45 गुणिया 24। तो हवे विद्यार्थी मित्रों आनी अंदर आपणे 45 ने छूटा पाड़ीशुं नहीं, ફક્ત 24 ને જે છૂટા પાડ્યા છે એ જ લખીશું, એટલે કે 45 ગુણ્યા 20 અને 45 ગુણ્યા 4, એટલે કે આપણે જે આ 24 ને છૂટા પાડ્યા છે એ જ છૂટા પાડીશું, 45 ને બેઠા જ રાખીશું। હવે આગળ ગુણાકાર જોઈએ। હવે જો અહીંયા બે સંખ્યા વડે ગુણાકાર છે એટલે આપણે સૌથી પહેલા શું મૂકી દઈશું, 0 મૂકી દઈશું। હવે જો 2 5 10, 10 0 અને વધી કોની ઉપર આવશે, 4 ઉપર, 2 6 8, 8 ને 1 9 પ્લસ 4 5 20, 20 0 વધી કોની ઉપર આવશે, 4 ઉપર। હવે 4 6 16, 16 ને 1 2 કેટલા થશે, 17 અને 18। હવે જુઓ અહીંયા 0, 0 વત્તા 8 બરાબર 8, અને 9 ને 1 10, તો કેટલા થઈ ગયા, 1080, જે આપણો અહીંયા પણ જવાબ આવ્યો છે 1080। તો આ રીતે પણ ગુણાકાર થઈ શકે। બીજો એક દાખલો જોઈએ, 69 ગુણ્યા 52। હવે સૌથી પહેલા આપણે 69 ને છૂટા પાડીએ, એટલે કે 60 પ્લસ 9, તો આપણે એમ પણ કહી શકીએ કે 6 ની સ્થાન કિંમત કેટલી થશે, 60, અને 9 ની સ્થાન કિંમત 9। હવે 52, તો 52 ને છૂટા પાડીએ તો 50 પ્લસ 2, એટલે કે 5 ની સ્થાન કિંમત 50 અને 2 ની સ્થાન કિંમત 2। હવે અહીંયા આપણે લખી દઈએ 60 અને 9, અહીંયા લખીશું 50 અને 2। હવે અહીંયા કેટલા છે, 60, 60 ગુણ્યા કેટલા થશે, 50, અહીંયા કેટલા થશે, 9 ગુણ્યા 50। હવે અહીંયા કેટલા છે, 60, 60 ગુણ્યા અહીંયા કેટલા છે, 2, હવે અહીંયા કેટલા છે, 9 અને અહીંયા 2, એટલે કે 9 ગુણ્યા 2। હવે આપણે ગુણાકાર કરીએ તો 6 5 30 કેટલા થશે, 30, 6 5 30, અને અહીંયા જુઓ 1 અને 2 0, તો અહીંયા આપણે 2 0 મૂકીશું, એટલે કેટલા થશે, 3000। હવે 9 5 45, 9 5 45 અને આ 1 0, એટલે 450। હવે અહીંયા જુઓ 6 2 12 અને આ 1 0, એટલે 60 દુ 120 અને 9 દુ કેટલા થશે, 18। હવે આ જે સંખ્યા આપણને મળી છે એનો આપણે શું કરીશું, સરવાળો, એટલે કે 3000 પછી કેટલા છે, પ્લસ 450 પ્લસ 120 પ્લસ કેટલા છે, 18। હવે જુઓ 8, 5 ને 2 7 ને 1 8, 4 ને 1 5 અને 3, તો આપણો જવાબ આવ્યો 3588। હવે આ જ દાખલાને આપણે બીજી રીતે જોઈએ, તો જુઓ આપણે કેટલા છે, 69 ગુણ્યા 52। આપણે આગળ જોઈ ગયા તેમ જ 69 ને આપણે જુદા નથી કરવાના, એટલે કે એને વિભાજિત નથી કરવાના, એટલે કે 69 ગુણ્યા 50 અને બીજું 69 ગુણ્યા કેટલા થશે, 2, જે આપણે અહીંયા ગાડી 52 ને છૂટા પાડ્યા હતા। હવે આપણે ગુણાકાર કરીએ, તો બે સંખ્યા વડે ગુણાકાર છે એટલે સૌથી પહેલા આપણે 0 મૂકી દઈએ। હવે જુઓ 5 9
કેટલા થશે 45 તો 45 નો 5 અને વર્દી કોના માથે આવશે 6 ના માથે આવશે પછી 5 6 30 30 ને 4 કેટલા થશે 34 થશે બરાબર હવે આગળ 9 2 18 18 નો 8 વર્દી કોના માથે આવશે 6 ના માથે આવશે અને 2 6 12 12 ને 1 13 હવે જે આપણને આ સંખ્યા મળી છે એનો આપણે શું કરીશું સરવાળો 0 વત્તા 8 બરાબર 8 5 ને 3 8 4 ને 1 5 અને 3 તો આપણો જવાબ આવી ગયો 3588 અહીંયા પણ 3588 મિત્રો નવા વિડિયો સાથે આપણે ફરી મળીશું ત્યાં સુધી આવજો.